विद्यार्थी मित्रों, ओरिएंटल हाई स्कूल यूट्यूब चैनल में वंस अगेन आप तमामनु स्वागत छे। आजे हूँ मोहसिना कुरेशी धोरण 9 ना इंग्लिश ना सब्जेक्ट साथे अहियां उपस्थित थई छूं। विद्यार्थी मित्रों, आजे आपणे धोरण 9 ना रिविजन तरीके ग्रामरना एक टॉपिकनु डिस्कशन करीशुं। आ टॉपिक एवो छे जे तमे धोरण 7 के धोरण 8 मां जोई लीधो छे, एवा ज प्रकारनो एक टॉपिक जे छे जे बिल्कुल सिंपल छे अने जे आपणा टेन्सेस ने लगतो छे। एटले के आजे आपणे सिंपल प्रेजेंट टेन्स अने प्रेजेंट कंटीन्युअस टेन्स बे टेन्स विशे डिस्कशन करीशुं। मित्रों, तमे आ वीडियो शुरू करो जोवानुं એટલે તમારી પાસે તમારો ફૂલ સ્કેપ, તમારો ફેર ચોપડો અને પેન કમ્પલસરી રાખજો, જેથી કરીને જે જે મુદ્દા અહીંયા ડિસ્કસ થાય છે એનું ગુજરાતીમાં તમારે કોઈ મુદ્દા લખવા જેવા હોય એટલે મોસ્ટલી બધા જ મુદ્દા ઇમ્પોર્ટન્ટ થશે, એટલે એ મુદ્દા તમે તમારી નોટબુકમાં ઇન્ડિકેટ કરી શકશો। એટલે ફર્સ્ટ ટેક યોર ફૂલ સ્કેપ એન્ડ પેન। मित्रों, आपणे वात करी रह्या छे टाइप्स ऑफ टेन्सेस। जनरली आपणा मेन जे टाइप्स छे ए त्रण छे, एटले के प्रेजेंट टेन्स जेने आपणे गुजरातीमां कहीए वर्तमान काळ, बीजो जे छे ए पास्ट टेन्स एटले के भूतकाळ, अने त्रीजो जे छे फ्यूचर टेन्स एटले के भविष्यकाळ। आ त्रण आपणा मुख्य टेन्सेस छे अने आना पेटा विभागो एटले के आना सब टॉपिक जे छे ए आपणे जो। सौथी प्रथम बात करिए प्रेजेंट टेन्स नी। हवे आम तो प्रेजेंट टेन्स ए छे, एक ज छे, एटले प्रेजेंट टेन्स एटले के वर्तमान काळ। पण एक वर्तमान काळना बीजा चार सब टॉपिक छे, जे चारे चार इम्पोर्टंट छे। सिम्पल प्रेजेंट टेन्स, प्रेजेंट कंटीन्युअस टेन्स, प्रेजेंट परफेक्ट टेन्स अने प्रेजेंट परफेक्ट कंटीन्युअस टेन्स, जेने आपणे गुजरातीमां कहीए तो सादो वर्तमान काळ। सिम्पल प्रेजेंट टेन्स एटले सादो वर्तमान काळ, प्रेजेंट कंटीन्युअस एटले के चालू वर्तमान काळ, प्रेजेंट परफेक्ट टेन्स एने आपणे कहीए छे पूर्ण वर्तमान काळ, अने प्रेजेंट परफेक्ट कंटीन्युअस टेन्स एटले के चालू पूर्ण वर्तमान काळ। आवा चारे चार जे टॉपिक छे ए सेम पास्ट टेन्स मां पण अने फ्यूचर टेन्स मां पण जोवा मळशे। पास्ट टेन्स मां वात करीए, पास्ट टेन्स एटले हवे आपणे वात करी रह्या छीए भूतकाळनी। सेम सिम्पल पास्ट एटले के सादो भूतकाळ, पास्ट कंटीन्युअस एटले के चालू भूतकाळ, पास्ट परफेक्ट टेन्स एटले के पूर्ण भूतकाळ, અને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ પૂર્ણ ભૂતકાળ, અને સેમ એઝ ઇટ ઇઝ કન્ડિશન રહેશે ફ્યુચર ટેન્સની। હવે જનરલી અત્યારે જે લેટેસ્ટ ટાઈમ ડ્યુરેશન ચાલે છે એમાં ઘણીવાર ટેન્સની જગ્યાએ ટાઈમનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે, આમાં પણ સેમ રહેશે સિમ્પલ, કન્ટિન્યુઅસ, પરફેક્ટ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે કે સાદો, ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ। હવે આપણે આને આ રીતે પણ જોઈ શકીએ છીએ, સિમ્પલ ટેન્સીસ, કન્ટિન્યુઅસ ટેન્સીસ, પરફેક્ટ ટેન્સીસ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સીસ। સિમ્પલ ટેન્સીસમાં આપણે ત્રણે ત્રણ સિમ્પલ ટેન્સીસની વાત કરીશું, કન્ટિન્યુઅસમાં ત્રણે ત્રણ કન્ટિન્યુઅસ ટેન્સીસની વાત થશે, પરફેક્ટ એટલે પૂર્ણકાળ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે કે ચાલુ પૂર્ણ કાળ। હવે આપણે આપણા મેઇન ટોપિક તરફ જઈએ। આજે આપણે પ્રેઝન્ટ ટેન્સની અંદર સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે જેને ગુજરાતીમાં કહેવાય સાદો વર્તમાન કાળ, એના વિશે ચર્ચા કરી। મિત્રો, કમ્પલસરી નોટબુક તમારી પાસે રાખો, હું જે જે ટોપિક, જે જે સેન્ટેન્સીસ ગુજરાતીના તમને એક્સપ્લેન કરતી રહું છું એટલે એ સારું રહેશે કે તમે એને ગુજરાતીમાં લખી શકો। સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ આપણે ક્યારે યુઝ કરીએ છીએ? વર્તમાન એટલે કે અત્યારનો સમય। ત્રણ ટેન્સને પહેલાં આપણે થોડુંક સમજી લઈએ,
प्रेजेंट पास्ट एंड फ्यूचर। पास्ट एटले एवो काळ, एवी क्रिया, एवो टाइम के जे कम्प्लीट थई गयो छे एटले के भूतकाळ। फ्यूचर एटले एवो टाइम जेना विशे आपणने कंई ज खबर नथी एटले के हवे आवशे, भविष्यकाळ। अने प्रेजेंट एटले हालनो समय। पण अहींया आपणे वात करी रह्या छे एक्झेक्टली सीम्पल प्रेजेंट टेन्सनी। वर्तमानकाळ तो छे ज, पण एमां आपणे चार टाइप्स जोया छे, चार एना सब टॉपिक जोया छे। तो एमां सीम्पल प्रेजेंट टेन्स छे ए जनरली आपणे यूज करीए छे टू एक्सप्रेस फेक्ट्स एंड वेन समथिंग हेपन्स रेग्युलरली। रोजनी क्रियाओ दर्शावा माटे अने सत्यो दर्शावा माटे आपणे सीम्पल प्रेजेंट टेन्सनो यूज करीए छीए। जनरली तमने एवुं पूछवामां आवे, डू यू ड्रिंक टी इन द मॉर्निंग, तमे चा पीवो छो, तो तमे यस ओर नो कहेशो। ए तमारो रोजनो रूटीन छे, तमने गमे छे। अहींया एक एक्जाम्पल छे, द सन शाइन्स एवरी डे। हाँ, आ सूर्यनो रोजनो कान छे, ए रोज उगे छे, ए रोज प्रकाश आपे छे। हवे रेग्युलरली, पीछे गोस टू वर्क एवरी डे, रोज काम करवा जाए छे। आ एक रूटीन काम छे। आपणे गुजरातीमां समझिए तो प्रेजेंट टेन्स जे छे, सीम्पल प्रेजेंट टेन्स जे छे, ए रोजनी क्रियाओ दर्शावा, सनातन सत्यो दर्शावा अने एवी ज रीते वैज्ञानिक सिद्धांत दर्शावा माटे वपराय छे। तमारे सामान्य रीते एम कहेवू होय कि बे अने बे पांच, तो टू मेक्स टू फाइव, एटले कि ए वाक्य तमारे इंग्लिशमां सीम्पल प्रेजेंट टेन्समां बतावो पड़े। ए सनातन सत्य छे। ख्याल आवे छे? तमारो डेली रूटीन, તમે સવારે કેટલા વાગે ઉઠો છો, તમે જનરલી કયું કામ કરો છો। અત્યારે લોકડાઉન છે એટલે આપણો ટાઈમ ટેબલ ચેન્જ છે, બાકી જનરલી આપણે સવારે 8 વાગે ઉઠતા હોઈએ કે 7 વાગે ઉઠતા હોઈએ, પછી નાહી ધોઈને ફ્રેશ થઈએ, નાસ્તો કરી રેડી થઈ સ્કૂલ જવાનું થાય, સ્કૂલમાં ભણવાનું કામ થાય, એટલે એ તમારો ડેલી રૂટીન એટલે તમારી ડેલી એક્ટિવિટીમાં આવી જાય। હવે આપણે વાત કરીએ છીએ એના ટુ બી ફોર્મ્સની। વિદ્યાર્થી મિત્રો, ટુ બી ફોર્મ્સ જે છે એ ટોટલ 5 છે, પણ પ્રેઝન્ટ ટેન્સની આપણે વાત કરીએ છીએ તો એમાં આપણે 3 ટુ બીના ફોર્મ યુઝ કરવાના છે। એ 3 ટુ બીના ફોર્મ છે એમ, ઇઝ એન્ડ આર। આ 3 આપણા મેઇન ટુ બીના ફોર્મ છે। હવે આપણા મેઇન કર્તા જે છે એટલે કે સબ્જેક્ટ જે છે એ છે આઈ, વી, યુ, યુ, ही, शी, इट अने दे। आई एटले हूँ, अने आई नो प्लूरल फॉर्म जो ये बहुवचन जो ये तो वी नो उपयोग थाय छे। यू एटले तू अने यू एटले तमे। सिंग्युलर प्लूरल बन्ने मां आपणे यू नो यूज करीए छीए। अने थर्ड पर्सन एटले के त्रीजा पुरुषनी वात करीए तो ही, शी, इट અને થર્ડ પર્સન પ્લુરલની વાત કરીએ એટલે કે બહુવચનની વાત કરીએ તો ધે થાય છે। તમને આ જનરલી બિલકુલ યાદ હશે, આ તમે ઘણી રીતે યુઝ પણ કરતા હશો, નાના નાના સેન્ટેન્સીસ બનાવીને તમે એને વધારે યુઝફુલ કરી શકો છો। સમજો કે મારે મારો ઇન્ટ્રોડક્શન આપવું હોય તો મારે કહેવું પડે, માય નેમ ઇઝ મોહસીના કુરેશી, આઈ એમ અ ટીચર, મારે આઈનો ઉપયોગ કરવાનો છે। જ્યારે તમે તમારો પોતાનો ઇન્ટ્રોડક્શન આપી રહ્યા છો, દેટ યુ યુઝ આઈ અને આઈની સાથે એમનો યુઝ થાય, એટલે તમારા અહીંયા ટુ બીના ફોર્મ કેવી રીતે યુઝ થશે? આઈ એમ, વી આર, યુ આર, યુ આર, હી ઇઝ, શી ઇઝ, ઇટ ઇઝ, દે આર। ખ્યાલ આવે છે? આઈ એટલે તમે પોતે, વી એટલે અમે બધા, આપણે બધા જેને કહીએ, યુ એટલે તું, તમારી સામે જે વ્યક્તિ છે એ સેકન્ડ પર્સન, અને થર્ડ પર્સન જેના વિશે તમે વાત કરી રહ્યા છો, જો એ છોકરો છે તો આપણે હીનો ઉપયોગ કરીએ છીએ, જો એ છોકરી હોય તો આપણે શીનો ઉપયોગ કરીએ, અને નિર્જીવ હોય કે કોઈ પ્રાણી પક્ષી હોય તો આપણે ઇટનો ઉપયોગ કરીએ છીએ। તો આપણે તમારે કેવી રીતે તૈયાર કરવાનું રહેશે? આઈ એમ, વી આર, યુ આર, યુ આર, હી ઇઝ, શી ઇઝ, ઇટ ઇઝ, દે આર। કરેક્ટ, એકવાર રિપીટ કરી દો બોલવામાં, એટલે તમારા મગજમાં હવે અહીંયા એના એક્ઝામ્પલ્સ જોઈ શકો છો તમે। આઈ એમ અ ટીચર, અત્યારે જ કીધું એમ, હી ઇઝ અ ફૂટબોલ પ્લેયર। જો મારે હવે વાત કરવાની છે ઇઝની સાથે, તો
ही एम न थाय अने आई इज न थाय एटले ही इज अ फूटबॉल प्लेयर ही इज नॉट अ टीचर अहीं नॉट नो पण उल्लेख कर्यो छे नॉट एटले नकारात्मक वाक्य જ્યારે તમે નકાર વાક્ય બનાવવા માંગતા હો તો તમારે નોટનો ઉપયોગ એમ ઇઝ આરની પછી એટલે ટુ બી ફોર્મની પાછળ કરવાનો રહેશે. ઇઝ શી એન એક્ટ્રેસ? હવે મારે એનો પ્રશ્ન વાક્ય કન્વર્ટ કરવો છે. યસ શી ઇઝ. આર યુ અ ટીચર? હું તમને આવો ક્વેશ્ચન કરું તો તમે કહેશો નો આઈ એમ નોટ આઈ એમ અ સ્ટુડન્ટ. અને જો તમે મને આવો પ્રશ્ન કરો તો હું કહીશ યસ આઈ એમ અ ટીચર. વી આર ઇન બર્ન. વી આર એટ સ્કૂલ. વીની સાથે આરનો ઉપયોગ થયો છે. ઇન એટલે જેમાં છે તે જગ્યા અને ક્યાં છીએ તો વી આર એટ સ્કૂલ, સ્કૂલમાં છીએ. હવે આની સાથે આર્ટિકલ્સનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. અને પ્રોફેશન એટલે કે કોઈ પણ વ્યવસાય, ટીચર, ફૂટબોલ પ્લેયર, એક્ટ્રેસ, બર્ન, આ બધા એમના પ્રોફેશન છે એટલે કે ધંધા જેને કહેવાય, કામ જેને કહેવાય, એની આગળ આપણે આર્ટિકલ્સનો ઉપયોગ કરીએ છીએ. બીજું ખાસ વસ્તુ કે આ બધા જે સેન્ટેન્સીસ છે એમાં ટુ બીનો ફોર્મ જે ઇઝ કે એમ યુઝ થયો છે એ મેઇન વર્બ છે તમારો. આને જ તમે મેઇન વર્બ કહી શકો છો. આમ તો એમ ઇઝ આર હેલ્પિંગ વર્બ પણ છે પણ અહીંયા એક મુખ્ય વર્બ તરીકે યુઝ થયો છે. નેક્સ્ટ લેવલે આપણે વાત કરીએ છીએ એના ઇનિશિયલ ફોર્મ્સની. જો ત્રણ ફોર્મ બની શકે છે, એક તો પોઝિટિવ, એક નેગેટિવ અને ત્રીજો છે ક્વેશ્ચન. જ્યારે મારે વાપરવું છે આઈ એમ તો એનો ઇનિશિયલ આઈની ઉપર પહેલાં આપણે અવતરણ ચિહ્ન કરીએ છીએ સિંગલ ઇન્વર્ટેડ કોમા અને એમ કરી દો એટલે એનો ટૂંકો ફોર્મ થઈ જશે. એવી જ રીતે નેગેટિવમાં આઈ એમ નોટ અને ક્વેશ્ચન બની જશે એમ આઈ. જનરલી આઈથી ક્વેશ્ચન આપણે કરતા નથી, આપણે આપણી જાતને ક્વેશ્ચન નથી કરતા. હા, કરતા હોઈએ પણ આપણે લખવામાં એનો ઉપયોગ ઓછો કરીએ છીએ. હવે સેમ યુ આર, તમે જોઈ શકો છો યુ પછી સિંગલ ઇન્વર્ટેડ કોમા અને આર ઈનો ઉપયોગ થયો છે, એ આર ઈનો ઉપયોગ નથી થયો. આ ઇનિશિયલ છે એટલે શોર્ટમાં ફોર્મ આવી રીતે લખાય છે. અને યુ આર નોટને આપણે બે રીતે લખી શકીએ, યુ આર અને નોટ અલગ, અથવા તો યુને અલગ અને આર નોટને કમ્બાઈન કરીને. જનરલી પાછળનો જે ફોર્મ છે એટલે કે યુ અલગ હોય અને આર અને નોટ એમાંથી એન ઓ ટી નોટમાંથી ઓ દૂર થઈ અને અવતરણ મૂકી દેવામાં આવે છે એનો યુઝ વધારે થાય છે. અને પ્રશ્ન કરવાનો હોય તો આર યુ, ખ્યાલ આવે છે? જ્યારે તમે પેરમાં બેઠા છો તો તમારે એકબીજાને આવા પ્રકારની પ્રશ્નોત્તરી કરવાની અને એકબીજાની પાસેથી પ્રશ્નોના જવાબો નવા નવા પૂછતા રહેવાના. હી ઇઝ, શી ઇઝ, ઇટ ઇઝ, એવી જ રીતે એને શોર્ટમાં આવી જ રીતે લખાય. અને નોટ હોય તો હી ઇઝ, શી ઇઝ, ઇટ અને ઇઝ નોટનું ઇઝન્ટ થઈ જશે. અને જ્યારે એનો ક્વેશ્ચન બને છે ઇઝ હી, ઇઝ શી, ઇઝ ઇટ, એવા પ્રકારનો ક્વેશ્ચન બનશે. એટલે કે ટુ બીના ફોર્મ જે છે એમ ઇઝ આર તમારે આગળ લઈ લેવાના છે અને ત્યાર પછી સબ્જેક્ટ જે છે એની એક્ઝેક્ટલી પાછળ આવી જશે. અને એવી જ રીતે પ્લુરલ ફોર્મમાં પણ વી આર નોટ, આર વી, યુ આર નોટ, આર યુ, દે આર નોટ, આર ધે, એવું થશે. મિત્રો, આપણે અત્યારે વાત કરી એ ટુ બીના ફોર્મ્સની વાત કરી હતી. હવે આપણે જે વાત કરવાની છે એ ટુ ડૂના ફોર્મની વાત કરવાની છે. અહીંયા ડુ જે છે એ હેલ્પિંગ વર્બ પણ રહેશે અને ડુ એક મેઇન ક્રિયાપદ તરીકે પણ વપરાય છે. ડુ એટલે કરવું, જો મેઇન ક્રિયાપદ તરીકે હોય તો ડુ એટલે કરવું, આઈ ડુ માય વર્ક. પરંતુ ડુ જ્યારે હેલ્પિંગ વર્બ તરીકે હોય છે એટલે એનો ઉપયોગ આપણે નકાર વાક્યમાં એટલે કે નેગેટિવ સેન્ટેન્સીસમાં અને પ્રશ્ન વાક્યમાં ક્વેશ્ચન સેન્ટેન્સીસમાં કમ્પલસરી કરવાનો હોય છે. અને કયા સબ્જેક્ટ એટલે કયા પ્રોનાઉનની સાથે કયા ડુનો ફોર્મ વપરાય એ ખાસ તમારે જોવું પડશે. કેમ કે આ જ એવો ટેન્સ છે જેમાં ડુ અને ડઝના ફોર્મ બદલાય છે,
बाकी पास्ट टेन्सनी अंदर जारे आपणे जोईशुं त्यारे डीड ए एक ज फॉर्म बधा ज कर्तानी साथे वपराय छे। अहींया तमे जोई शको छो आई वी यू यू अने देनी साथे डू नो मेन फॉर्म एटले के डू पोते वपराय छे। पछी ए तमे नेगेटिवमां यूज करता हो, पछी तमे एने मेन सेंटेन्समां मेन वर्ब तरीके यूज करता हो, के तमे क्वेश्चन सेंटेन्स बनावता हो तो डू प्लस मेन वर्ब अथवा तो डू पोते मेन वर्ब तरीके यूज थाय। पण आपणे ज्यारे ही शी अने इटनी वात करता होईए तो डू नो मेन फॉर्म यूज थतो नथी, बट एना स्थाने आपणे डज वापरवानुं रहे छे। જ્યારે તમે ડઝને નકારમાં વાપરશો તો ક્રિયાપદનો મેન એટલે કે મૂળ રૂપ વાપરવાનું રહેશે। અહીંયા ડૂના એક્ઝામ્પલ્સ આપણે જોઈ શકીએ છીએ। આઈ ડૂ સ્પોર્ટ્સ 3 ટાઈમ્સ અ વીક, જો આઈની સાથે ડૂ એટલે કરવું, હું ડૂ એટલે સ્પોર્ટ્સ એટલે રમત ગમત, હું દિવસમાં અઠવાડિયાના 3 ટાઈમ રમત કરું છું તો ડૂ એટલે અહીંયા કરવું। યુ ડોન્ટ ડુ યોર હોમવર્ક રેગ્યુલરલી, ડુ એટલે કરવું, પણ હું તમારી વાત કરું છું તો હું એમ કહું છું મારે નકાર વાક્ય બનાવવું પડ્યું તો મારે ડોન્ટનો તો ઉપયોગ કરવો જ પડ્યો, પછી હું મેન વર્બ એટલે કે ડુને વાપર્યું છે। હી ડઝ લાઈક મેથ, ડુ યુ કમ હિયર ઓફન, યસ આઈ ડુ, ડુ યુ કમ, કમ એ ક્રિયાપદ છે પણ અહીંયા પ્રશ્ન બનાવવા માટે તમારે ડૂનો ઉપયોગ ખાસ કરવાનો રહેશે। ડઝ હી લાઈક રોક મ્યુઝિક, યસ હી, નો હી ડઝ નોટ, યસ હી ડઝ અથવા તો નો હી ડઝ નોટ। હવે આ બધા જ એક્ઝામ્પલ્સમાં ટુ ડુ જે છે એ મેઇન ક્રિયાપદ તરીકે વપરાયો છે, મુખ્ય ક્રિયાપદ છે એ આપણો ડુ અને ડઝનો ફોર્મ છે। તમારે એટલું ધ્યાન રાખવાનું છે જો આઈની સાથે ડુ છે, યુની સાથે ડુ છે, પણ જ્યારે હી અને શીની વાત થાય છે ત્યારે એનો ફોર્મ બદલાય અને ડઝ બની જાય છે। હવે આપણે વાત કરીએ હેવની। હેવ એટલે કે પઝેસિવ, તમારા માલિકી દર્શક શબ્દની સાથે, કોઈની માલિકી, તમારે મારે એમ કહેવું છે કે ભાઈ મારી પાસે આ વસ્તુ છે, મારી પાસે કે તમારી પાસે કે કોઈ ત્રીજાની પાસે, ની પાસે ગુજરાતીમાં જેને આપણે કહીએ ત્યારે આપણે હેવનો ઉપયોગ કરીએ છીએ। હેવ અને હેઝ એ બે ફોર્મ છે અને એક હેડ પણ છે, એ પાસ્ટ ફોર્મમાં એનો યુઝ થાય છે। હેવ એટલે હોવું, આઈ વી યુ યુ અને દેની સાથે હેવનો ઉપયોગ થાય છે, અને અગેન હી શી ઇટની સાથે હેઝનો ઉપયોગ થાય છે। મિત્રો, તમારે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં આટલી કોલમ યાદ રાખવાની છે, આઈ વી યુ યુ અને દે છે એ બધાની સાથે ડૂ પણ વપરાય છે અને એ બધાની સાથે હેવ પણ યુઝ થાય છે, અને હી શી ઇટ જે છે એ બીજા કરતાં થોડાક ડિફરન્ટ છે એટલે એની સાથે હેઝ વપરાય છે અને ડઝનો ઉપયોગ થાય છે। એક્ઝામ્પલમાં જુઓ, આઈ હેવ અ ન્યૂ કમ્પ્યુટર, હવે તો આમે કમ્પ્યુટરનો ટાઈમ નથી, લેપટોપનો ટાઈમ છે। આઈ હેવ, મારી પાસે એક નવો કમ્પ્યુટર છે, પણ હું જ્યારે શીની વાત કરું છું તો શી હેવ નથી વાપરતા, પણ શી હેઝ અ ન્યૂ કાર। ખ્યાલ આવે છે? તમારા ફ્રેન્ડ સર્કલ્સમાં જ્યારે તમે વાત કરી રહ્યા છો એકબીજાની સાથે, તો આવા શોર્ટ સેન્ટેન્સીસ ઇંગ્લિશમાં બનાવી અને એનો યુઝ કરો જેથી કરીને યુ કેન સ્પીક ઇન ઇંગ્લિશ, ધીમે ધીમે એ ફ્લુઅન્સી તમારામાં આવતી જશે। સિમ્પલ, તમારી પાસે કઈ વસ્તુ છે તો આઈ હેવ, આઈ હેવ અને યુ હેવ એવી રીતે, અને તમારા મધર, તમારા કોઈ ફ્રેન્ડની વાત કરતા હોઈએ, તમારા ફાધર વિશે વાત કરતા હોય તો એ થર્ડ પર્સનમાં જશે, તો તમે હેઝનો ઉપયોગ કરીને સેન્ટેન્સ બનાવી શકો। હવે આપણે જઈએ છીએ આપણા મેઇન ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ તરીકે, એક્શન વર્ડ, ક્રિયાપદ એટલે કે વર્બ ફોર્મ। આપણે અત્યાર સુધી ટુ બીના ફોર્મ જોયા, ટુ ડૂના ફોર્મ જોયા અને ટુ હેવના ફોર્મ જોયા, હવે આપણે ક્રિયાપદનો ઉપયોગ કરવાનો છે એટલે કે રમવું, ખાવું, પીવું, એને ઇંગ્લિશમાં કહીએ તો એક્શન વર્ડ। સિમ્પલ વસ્તુ છે, તમને હું કહું કે ખાવું તો તમે એનો એક્શન કરીને મને બતાવી શકો છો, હું તમને કહું રમવું તો યુ કેન એક્ટ,
તમે એનો એક્ટ કરી શકો છો, તમે એનો એક્શન બતાવી શકો છો. તો બસ જેના તમે એક્શન કરી શકો છો, ઇટ મીન્સ દે ઓલ આર ધી વર્બ ફોર્મ્સ. અહીંયા પણ આપણે યાદ રાખવાનું છે, આઈ, વી, યુ અને ધે અલગ પડે છે અને હી, શી, ઇટ એ બીજા કરતાં અલગ પડશે. સમજી લો, અહીંયા આપણે ત્રણ વર્બને એક્ઝામ્પલ તરીકે લીધા છે, ટુ પ્લે, ટુ રેસ્ટ, ટુ લર્ન. ટુ પ્લે એટલે રમવું, ટુ રેસ્ટ એટલે આરામ કરવું અને ટુ લર્ન એટલે શીખવું. હવે આઈની સાથે આઈ પ્લે પછી પાછળ તમે ઉમેરી શકો, આઈ પ્લે ક્રિકેટ, આઈ પ્લે વોલીબોલ, આઈ પ્લે ચેસ. અને રેસ્ટ ફોર અ ટાઈમ, આઈ લર્ન ઇંગ્લિશ ગ્રામર. અને એવી જ રીતે વી પ્લે, વી રેસ્ટ, વી લર્ન. યુની સાથે પણ સેમ ફોર્મ, યુ પ્લે, યુ રેસ્ટ, યુ લર્ન. બટ જ્યારે આપણે હી શી ઇટ તરફ જઈએ છીએ તો એના ફોર્મ્સ બદલાય છે. યુ કેન સી હી પ્લેઝ, શી પ્લેઝ, ઇટ પ્લેઝ, હી રેસ્ટ, શી લર્ન્સ, ઇટ લર્ન્સ, હી લર્ન્સ. ખ્યાલ આવે છે? એટલે વેન એવર વી યુઝ મેઇન વર્બ વિથ હી શી ઇટ, વી હેવ ટુ પુટ એસ ઓર ઈ એસ. એટલા માટે અહીંયા આપણે ડઝનો ઉપયોગ કરીએ છીએ, ડૂનો ઉપયોગ કરતા નથી. હવે એવી રીતે ગો અને ફ્લાય, ગો અને ફ્લાય બે એક્ઝામ્પલ લેવાનો ઇશ્યુ એટલા માટે છે કે ગો આની અંદર પાછળમાં ઓ યુઝ થાય છે અને ફ્લાયમાં વાય છે, તો એના થોડાક ફોર્મ બદલાશે જ્યારે આપણે એની પાછળ એસ મૂકીએ છીએ. જો આઈ ગો, વી ગો, યુ ગો, યુ ગો, દે ગો. આઈ ફ્લાય, વી ફ્લાય, યુ ફ્લાય, યુ ફ્લાય, દે ફ્લાય. બટ હી શી ઇટ તરફ આવી જાઓ તો એસ મૂકવાનું છે, પણ જી ઓ એસ નહીં, પણ જી ઓ ઈ એસ એટલે ગોઝ. અને ફ્લાયને જુઓ, ખાસ કરીને એફ એલ વાય છે તો વાય નથી રહેતો, વાય ગાયબ થઈ ગયો છે, પણ વાયના સ્થાને આપણે આઈ ઈ એસનો ઉપયોગ કર્યો છે. ફ્લાઈઝ, પ્લેમાં આપણે એ વસ્તુ નથી કરી, પ્લેની અંદર પી એલ એ વાય એસ ડાયરેક્ટ કરી દીધું હતું, પણ અહીંયા ફ્લાયની અંદર વાયને દૂર કરી આઈ ઈ એસનો ઉપયોગ કર્યો છે. એનું રીઝન છે કે વાયની પહેલાં વોવેલ છે કે કોન્સોનન્ટ છે એના આધારે એ નક્કી કરવાનું હોય છે. અહીંયા આપણો નેક્સ્ટ ટોપિક આપણે સ્ટાર્ટ કરીએ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ચાલુ વર્તમાન કાળ. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ જનરલી એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કરતાં વધારે ઇઝી પડે છે, કેમ કે એમાં ટુ બીના ફોર્મ અલગ નથી, ટુ ડૂના ફોર્મની ડિસ્કશન કરવાની નથી, ટુ હેવના ફોર્મની ડિસ્કશન કરવાની નથી. વી હેવ ટુ પુટ એમ ઇઝ આર, એટલે ટુ બીના ફોર્મ યુઝ થશે, એમ ઇઝ આર પ્લસ ક્રિયાપદ એટલે કે મેઇન વર્બ યુઝ થઈ જશે અને એ પણ આઈએનજી ફોર્મમાં. પણ એની પહેલાં આપણે સમજીએ કે પ્રેઝન્ટ ટેન્સ આપણે કઈ કન્ડિશનમાં યુઝ કરવાનું છે. આપણે જોયું કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે એ આપણે સનાતન સત્ય, રોજની ક્રિયાઓ, વૈજ્ઞાનિક સિદ્ધાંત વખતે વાપરીએ છીએ. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ આપણે યુઝ કરીશું તો સમજો ક્યાં યુઝ કરવાનું છે. વી યુઝ ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટુ ડિસ્ક્રાઇબ વોટ ઇઝ હેપનિંગ એટ ધ મોમેન્ટ ઓફ સ્પીકિંગ. હું અત્યારે કંઈક બોલી રહી છું, એ વખતે કઈ ઘટના ઘટી રહી છે, એ જ ટાઈમમાં જે ઘટના થતી હોય એને દર્શાવવા માટે આપણે કન્ટિન્યુઅસ ટેન્સને વાપરીએ છીએ. સિમ્પલ છે, ચાલુ વર્તમાન કાળ છે એટલે જે એક્શન, જે ક્રિયા ચાલુ છે, જે ગતિમાં છે, જે કમ્પ્લીટ નથી થઈ એને દર્શાવવા માટે કન્ટિન્યુઅસ ટેન્સ વપરાય છે. વી યુઝ ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટુ ડિસ્ક્રાઇબ દેટ વી ટોક અબાઉટ અ લિમિટેડ ટાઈમ. શોર્ટ ટાઈમની પણ કોઈ ક્રિયા હોય તો એને પણ આપણે કન્ટિન્યુઅસ ટેન્સમાં બતાવીશું. મિત્રો, એક વસ્તુ સમજી લો, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ જે છે એ પરમેનન્ટ ટેન્સ તરીકે વપરાય છે અને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ જે છે એ ટેમ્પરરી ટેન્સ છે. ભાઈ, તમે અત્યારે નવમામાં ભણો છો એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ નહીં કહેવાય, એ કન્ટિન્યુઅસમાં આવશે. કેમ કે તમે આખા જીવનમાં નવમામાં રહેવાના નથી કે દસમામાં રહેવાના નથી, એ ચેન્જ થશે અમુક ડ્યુરેશન, અમુક ટાઈમ પછી. એક્ઝામ્પલ જુઓ, આઈ એમ એક્સપ્લેનિંગ ગ્રામર ટુ યુ, મારા માટે લાગુ પડશે. યુ આર લિસનિંગ ટુ મી, તમે મને સાંભળી રહ્યા છો. અને લિમિટેડ ટાઈમમાં હશે તો આઈ એમ રીડિંગ અ બુક એટ ધ મોમેન્ટ.
હું આ બુક વાંચી રહી છું, પછી તમે 2 અઠવાડિયા વાંચો ને તો પણ તમે એને કન્ટિન્યુઅસ ટેન્સમાં દર્શાવી શકો છો. હવે આપણે એના સ્ટ્રક્ચર તરફ જઈએ. પર્સન આવે એટલે કે સબ્જેક્ટ, ત્યાર પછી એમિઝાર, પછી ક્રિયાપદ અને આઈએનજી ફોર્મ. એના પોઝિટિવ સેન્ટેન્સ કેવા બનશે? અહીંયા પર પોઝિટિવ, નેગેટિવ અને ક્વેશ્ચન સેન્ટેન્સ ત્રણે ત્રણ બનાવવાના છે. એમાં પોઝિટિવમાં સીધું સીધું છે, આઈ એમ ટોકિંગ, વી આર ટોકિંગ, યુ આર ટોકિંગ, યુ આર ટોકિંગ, હી ઇઝ, શી ઇઝ, ઇટ ઇઝ ટોકિંગ, ધે આર ટોકિંગ. અહીંયા અલગ પડતું નથી. એટલે આ જે છે કમ્પેરેટિવલી સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, ઓછા રૂલ્સ રેગ્યુલેશન્સવાળું છે. ઓકે, નેગેટિવ સેન્ટેન્સમાં અગેન પર્સન, એની પછી ટુ બી ફોર્મ એટલે કે એમ ઇઝ આર, પછી તમારે નોટ મૂકવાનો રહેશે, પછી અગેન વર્બ અને આઈએનજી. એક્ઝામ્પલ જુઓ, આઈ એમ નોટ ટોકિંગ, વી આર નોટ ટોકિંગ, યુ આર નોટ ટોકિંગ, યુ આર નોટ ટોકિંગ, હી ઇઝ, શી ઇઝ, ઇટ ઇઝ નોટ ટોકિંગ એન્ડ ધે આર નોટ ટોકિંગ. સિમ્પલ છે. આ સેન્ટેન્સીસ તમે જાતે તમારા માટે બનાવો છો, બનાવીને યુઝ કરો તો તમને આ વધારે ઇઝી પડી જશે. ઓકે, હવે ક્વેશ્ચન સેન્ટેન્સમાં સિમ્પલ છે, ટુ બીના ફોર્મને આગળ ઉપાડી લો. જેમ કે આપણે એવું કીધું ને, આર યુ અ સ્ટુડન્ટ, આર યુ અ ટીચર, બસ સેમ અહીંયા છે. પાછળ વર્બ આઈએનજીને તમારે ટચ કરવાનું નથી, એની પોઝિશન નહીં બદલે. ફક્ત તમારો ટુ બી ફોર્મ અને પર્સન એટલે કે આઈ, વી, યુ, હી, શી, ઇટ કે કોઈ વ્યક્તિનું નામ હોય એની પોઝિશન બદલાશે. એમ આઈ ટોકિંગ, આર વી ટોકિંગ, આર યુ ટોકિંગ, આર યુ ટોકિંગ, ઇઝ હી ટોકિંગ, ઇઝ શી ટોકિંગ, ઇઝ ઇટ ટોકિંગ, આર ધે ટોકિંગ. એના જવાબમાં તમે યસ કે નો કહી શકો. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની અંદર જ્યારે ઓનો ઉપયોગ થાય છે ત્યારે અમુક શબ્દો જે છે એ અલગ રીતે લખાય છે. જેમ કે સ્ટોપ, સ્ટોપમાં પી જે છે એની આગળ ઓ છે, ઓ એટલે તમારો સ્વર, સ્વર એટલે એ, ઈ, આઈ, ઓ, યુ, એ પાંચમાંથી ગમે તે એક લેટર હોય તો તમારે પીને રિપીટ કરવાનું છે, એટલે કે ડબલ વાર લખવાનું છે. જો સ્ટોપ છે, સ્ટોપનું શું થઈ જશે? સ્ટોપિંગ. કમ છે, કમિંગમાં ડબલ એમ નથી કર્યું, કેમ કે ઈની એમની આગળ જે છે છેલ્લો જે છે એ વોવેલ નથી, એટલે કે પેલો વ્યંજન નથી. ખ્યાલ આવે છે? સ્વર અને વ્યંજનની પેર નથી. ફ્લાયમાં આપણે આગળ જોયું, વાયને દૂર કરી આઈએનજી ફોર્મ ઉમેર્યું છે. અને સ્વિમિંગમાં સેમ સ્ટોપ જેવી એની કન્ડિશન છે, પી છેલ્લો છે અને ઓ છે, અહીંયા એમ લાસ્ટ છે અને આઈ છે, એટલે ડબલ એમ તમારે કરવાનું રહેશે. અને હોમવર્કની અંદર ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તમારે 10 સેન્ટેન્સીસ લખવાના છે માય સેલ્ફ, તમારી જાત વિશે, એટલે તમારા રોજની ક્રિયાઓ, તમારા લાઇક્સ, તમારા ડિસલાઇક્સ, એ બધું જ. એમાં તમારે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ યુઝ કરવાનું રહેશે. અને એવી જ રીતે 10 સેન્ટેન્સીસ લખવાના છે એટ ધી બેંક, એમાં તમારે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, એટલે તમે બેંકમાં ગયા છો અને તમે કઈ કઈ દ્રશ્ય જોઈ રહ્યા છો, કેવી રીતે ફોર્મ ભરી રહ્યા છો, કોઈની પાસેથી પેન માંગો છો, કોઈ તમારી પાસે ઊભું છે, બધા જ એક્શન્સ તમારે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં લખવાના રહેશે. અને લાસ્ટમાં કીપ પ્રેક્ટિસિંગ, અને સાથે સાથે આપણે ટેન્સની વાત કરીએ છીએ તો આ કોટેશન પણ આપણે ટેન્સને અકોર્ડિંગલી લીધું છે. એક્સેપ્ટ ધ પાસ્ટ, ભૂતકાળ, પાસ્ટ એટલે ભૂતકાળ, અત્યારે તમને ખબર છે. એક્સેપ્ટ, એને સ્વીકારી લો, એને બદલવાનો પ્રયત્ન ન કરો. મેનેજ ધ પ્રેઝન્ટ, અને આજ જે છે તમારું વર્તમાન છે એને થોડોક સુધારવાનો પ્રયત્ન કરો. એન્ડ વર્ક હાર્ડ ટુવર્ડ્સ ધ ફ્યુચર, અને ભવિષ્ય માટે, ભવિષ્યની તરફ મહેનત કરો. વિદ્યાર્થી મિત્રો, પાસ્ટ જે છે પતી ગયું છે, યુ કેન નોટ ચેન્જ ઇટ. ફ્યુચર જે છે તમને ખબર જ નથી, પણ તમે એની તરફ આગળ વધી રહ્યા છો. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે પ્રેઝન્ટ, વર્તમાન, એટલે તમારા વર્તમાનને સમજો, એને મેનેજ કરી અને પુષ્કળ કામ કરો, વર્ક હાર્ડ કરો, પ્રેક્ટિસ કરો, જેથી કરીને યોર ફ્યુચર વિલ બી બેટર ફોર યુ એન્ડ ફોર યોર ફેમિલી. કીપ પ્રેક્ટિસિંગ ઓલવેઝ.